Hello students, on the behalf of GTU Studies, me and Gattubai welcome you to this video lecture for the branch Diploma Mechanical Engineering, and the topic of today's video is factors affecting the machine design. Means કે Diploma Mechanical Engineering ની અંદર 5th semester માં DME સબ્જેક્ટ જે આવે છે જેનો ફર્સ્ટ ચેપ્ટર છે ઇન્ટ્રોડક્શન ટુ મશીન ડિઝાઇન, જેને રિલેટેડ જે ફેક્ટર્સ જે આવે છે જે અફેક્ટ કરી શકે છે મશીન ડિઝાઇનને એ આપણે આજે ડિસ્કસ કરશું. તો તમે આજ ફર્સ્ટ ચેપ્ટરમાં અગાઉ મશીન ડિઝાઇનની ડેફિનેશન સ્ટડી કરી ગયા, તો એ પ્રમાણે તમને જો ડેફિનેશન ખબર હોય તો મશીન ડિઝાઇન ઓર મિકેનિકલ ડિઝાઇન મીન્સ વોટ? તો જેટલા પણ મિકેનિકલ પાર્ટ્સ કે એલિમેન્ટ્સ આવે છે જેમ કે શાફ્ટ, બેરિંગ, ક્લચ, ગિયર્સ, ફાસ્ટનર્સ, આ બધાની પ્રોપર ડિઝાઇન કરવી એને મશીન ડિઝાઇન પ્રોસેસ કહેવાય. તો ડિઝાઇન કરવી મીન્સ કે ખાલી ડ્રો કરવું એવું નહીં. તો એ જે બધા પાર્ટ્સ જે તમે પર્પઝથી કોઈ મશીનની અંદર ક્યાંય યુઝ કરવાના છો અને તમે જેટલી લાઈફ ડિસાઇડ કરો છો ત્યાં સુધી એ વર્ક કરી શકે, એ બધાની માટે કેલ્ક્યુલેશન કરીને પ્રોપર એની ડિઝાઇન કરવી પડે, એટલે કે એના ડાયમેન્શન નક્કી કરવા પડે. તો આ બધા પાર્ટ્સના પ્રોપર ડાયમેન્શન નક્કી કરવા, ડિસાઇડ કરવાની જે લેન્ધી પ્રોસેસ છે એને કહેવાય ડિઝાઇન. તો એ પ્રમાણે જો તમે આગળ વધતા જાઓ તો ડિઝાઇનને અફેક્ટ કરીએ એવા ઘણા બધા ફેક્ટર્સ આવે છે જે તમારે ડિઝાઇન કરતી વખતે ધ્યાનમાં લેવા જોઈએ. નહીં તો ડિઝાઇન થઈ ગયા પછી, પ્રોડક્ટ બની ગયા પછી મે બી એવું બને કે કોઈકના કોઈક ફેક્ટરના કારણે એ પ્રોડક્ટ રિજેક્ટ થઈ જાય, તો એ ડિઝાઇન કરેલી, મેન્યુફેક્ચર કરેલી પ્રોડક્ટ કાંઈ કામની નહીં. એટલે પ્રોડક્ટની ડિઝાઇન કરતી વખતે જેવા ફેક્ટર્સને ધ્યાનમાં લઈ લેવા જોઈએ, જેમ કે ફર્સ્ટ, જીઓમેટ્રી એન્ડ કાઇનેમેટિક્સ ઓફ ધ મશીન. એટલે જે પાર્ટ્સની, એલિમેન્ટ્સની તમે ડિઝાઇન કરો છો એનું સ્ટાર્ટિંગમાં સૌથી પહેલાં જીઓમેટ્રી ડિસાઇડ કરી લો. મીન્સ કે એનો શેપ અને એની સાઇઝ, કે કઈ રીતનો તમે શેપ રાખશો જેથી કરીને પ્રોપર જે મશીનમાં ફિટ કરવાનો છે, જે ડિવાઇસમાં તમારે ફિટ કરવાનો છે એની અંદર પ્રોપરલી એ ફિટ થઈ જાય. અને ફિટ થયા પછી તમારે જે એ મશીન કે ડિવાઇસનો યુઝ કરવાનો છે એને મોશન આપવાની છે, મોશનની અંદર પણ એ ફિટ થઈ જાય, જેને કહેવાય કાઇનેમેટિક્સ. એટલે સેકન્ડ વર્ડ છે કાઇનેમેટિક્સ. એટલે કાઇનેમેટિક્સ પણ એક પ્રોપર હોવું જોઈએ જેથી કરીને પ્રોપર મોશન આપી શકે. જેમ કે અહીં એક મિકેનિઝમ આપણે બતાવી હતી આઈસી એન્જિન જેવું, કે જેમાં પિસ્ટન જુઓ તો લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ એ રીતે લિનિયર મોશન કરે છે, જેના કારણે ક્રેન્ક જે છે એ રોટેશનલ મોશન, ગોળ ગોળ ફરે છે. તો આ બધા પાર્ટ્સ વચ્ચે જો તમે પ્રોપર જીઓમેટ્રિકલ શેપ ન આપો તો સરખું કનેક્શન ન થઈ શકે, અને સરખું કનેક્શન ન થાય તો સરખો શેપ ન બને, સરખી મોશન ન આવે. તો આ પ્રકારે તમારે જીઓમેટ્રી અને કાઇનેમેટિક્સ ઓફ પાર્ટ્સનું તમારે ધ્યાન રાખવું જોઈએ ડિઝાઇન કરતી વખતે, જેથી કરીને એકબીજા સાથે સરખી રીતે કનેક્ટ થઈ શકે, એસેમ્બલ થઈ શકે. જનરલી જેટલા પણ મિકેનિકલ પાર્ટ્સ આવે છે એ બધાની મોશન રેક્ટિલિનિયર, કર્વેલિનિયર વિથ કોન્સ્ટન્ટ વેલોસિટી ઓર કોન્સ્ટન્ટ ઓર વેરિયેબલ એક્સેલરેશન છે એ તમે ડિફાઇન કરી શકો. મીન્સ કે એક લાઇનમાં અથવા તો રોટેટ થાય એ રીતે તમારે મોશન ડિફાઇન કરવાની છે. સેકન્ડ ફેક્ટર છે ટાઈપ્સ ઓફ લોડ એન્ડ સ્ટ્રેસીસ પ્રોડ્યુસ બીકોઝ ઓફ ધી લોડ. જે પણ તમે પાર્ટ્સ કે મિકેનિકલ એલિમેન્ટ્સની ડિઝાઇન કરો છો એના ઉપર કયા કયા ટાઈપના લોડ લાગવાના છે, જેના કારણે કયા કયા ટાઈપના સ્ટ્રેસ જનરેટ થઈ શકે છે, અને એ બધા સ્ટ્રેસના કારણે એ કમ્પોનન્ટ તૂટી ન જાય, બ્રેક ન થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવા માટે એ કેટલો લોડ, સ્ટ્રેસ સહન કરી શકશે, સસ્ટેન કરી શકશે, એનું કેલ્ક્યુલેશન કરવી પડે, ગણતરી. તો આ બધી ગણતરી કે કેલ્ક્યુલેશન કરવા માટે કયા ટાઈપનો લોડ અને કયા ટાઈપનો સ્ટ્રેસ જનરેટ થાય છે એ જોવું પડે. એટલે કે આપણે આ સબ્જેક્ટમાં 5th સેમેસ્ટર ડિપ્લોમામાં DME સબ્જેક્ટમાં સેકન્ડ ચેપ્ટરથી તમે નામ જોશો બધાના, તો મશીન એલિમેન્ટ સબ્જેક્ટેડ ટુ ડાયરેક્ટ સ્ટ્રેસ, સબ્જેક્ટેડ ટુ બેન્ડિંગ સ્ટ્રેસ, સબ્જેક્ટેડ ટુ ટોર્શનલ સ્ટ્રેસ, આવા નામ જોવા મળશે. એટલે કે અલગ અલગ જે પણ સ્ટ્રેસ લાગે છે એ પ્રમાણે મિકેનિકલ એલિમેન્ટ્સની ડિઝાઇન કરવી પડતી હોય છે. ઓકે, તો આ પ્રમાણે તમારે ટાઈપ્સ ઓફ લોડ અને સ્ટ્રેસને ધ્યાનમાં રાખવાનું. થર્ડ જે ફેક્ટર છે એ છે સિલેક્શન ઓફ મટીરિયલ. સપોઝ તમે ગણતરી કરી લીધી પણ મટીરિયલ જે લ્યો છો એ પ્રકારે તમારી ગણતરી સાચી છે, હવે બીજા ટાઈપનું મટીરિયલ લ્યો છો એ પ્રકારે તમારી ગણતરી ખોટી પણ પડી શકે છે, કારણ કે મટીરિયલ એટલું બધું સ્ટ્રોંગ નથી હોતું. કારણ કે મટીરિયલની પણ પોતાની પ્રોપર્ટી હોય છે, કેટલું હાર્ડ છે, કેટલું સ્ટ્રોંગ છે, કેટલું ટફ છે, કેટલી ડક્ટાઇલ છે, કેટલું એની અંદર વિટલનેસ છે, એ બધી. તો એ પ્રકારે તમારે મટીરિયલ સિલેક્ટ કરવું પડે છે જેથી કરીને કમ્પોનન્ટ બ્રેક ન થઈ જાય. જેમ કે સ્પ્રિંગ છે,
તો સ્પ્રિંગ છે એનું મટીરિયલ કેવું હોવું જોઈએ જેથી કરીને એને ખેંચો તો એ ખેંચાય અને દબાવો તો દબાય. એટલે એનું મટીરિયલ છે એ ડક્ટાઇલ મટીરિયલ છે હોઈ શકે. ત્યાં બ્રિટલ મટીરિયલ તરીકે કાસ્ટ આયર્ન નો યુઝ થાય. સ્પ્રિંગ કોઈ દી કાસ્ટ આયર્નમાંથી ન બની શકે, કારણ કે કાસ્ટ આયર્નને તમે ખેંચો ને તો એ ખેંચાય નહીં, દબાવો તો દબાય નહીં. એટલા માટે એ સ્પ્રિંગ માટે પણ પ્રોપર મટીરિયલ ફિક્સ કરેલું છે. તો આ પ્રકારે જ દરેક મશીન એલિમેન્ટ્સના મટીરિયલ પણ સિલેક્ટ કરવામાં ખાસ ધ્યાન રાખવું પડે. એટલા માટે તે જે પણ મટીરિયલ સિલેક્ટ કરો છો એની અંદર જેટલી પણ મિકેનિકલ પ્રોપર્ટીઝ આવે છે, ફિઝિકલ પ્રોપર્ટીઝ આવે છે, જેટલી કેમિકલ પ્રોપર્ટીઝ આવે છે, એ બધી પ્રોપર્ટીને ધ્યાનમાં રાખીને મટીરિયલ સિલેક્ટ કરવાનું હોય છે. પછી ફોર્થ ફેક્ટર છે ક્લાઇમેટ એન્ડ કેમિકલ ઇન્ફ્લુઅન્સ. એટલે કે તમે જે કન્ડિશનમાં યુઝ કરવાનો છો એ કન્ડિશનની અંદર કદાચ ટેમ્પરેચર બહુ હાઈ હોય, કદાચ ટેમ્પરેચર બહુ લો હોય, એવું પણ બની શકે. ક્યારેક કોઈ પાર્ટ્સનો માઇનસ ટેમ્પરેચરમાં યુઝ કરવાનો હોય છે, ક્યારેક કોઈ પાર્ટ્સનો +70-80 ડિગ્રી અથવા મોર દેન 100 ડિગ્રીમાં પણ યુઝ કરવાનું હોય છે. એ પ્રકારે તમારે અલગ અલગ ટેમ્પરેચરે, અલગ અલગ સરાઉન્ડિંગ એટમોસ્ફિયરમાં જે પણ કેમિકલ રિએક્શન થઈ રહ્યું છે એ પ્રકારે તમારે મટીરિયલ સિલેક્ટ કરીને ડિઝાઇન કરવી પડે. નહીંતર શું થશે કે નહીંતર એની અંદર હ્યુમિડિટી, ટેમ્પરેચર, પોલ્યુશન, ગેસીસ, એન્વાયરમેન્ટ પેરામીટર્સ આ બધા છે એ કમ્પોનન્ટની અને એની લાઈફના પરફોર્મન્સને એ એફેક્ટ કરી શકે. ઓકે, તો આ પ્રમાણે ક્લાઇમેટ અને કેમિકલનું ધ્યાન રાખવું પડશે. નેક્સ્ટ ફેક્ટર છે ફિફ્થ, પ્રોડક્શન ફેસિલિટી. તમે જે પ્રકારે ડિઝાઇન કરી દીધી, જે પ્રકારે શેપ નક્કી કરી નાખ્યો, એ શેપ અને એ પ્રકારના ડાયમેન્શન વાળું બનાવો કોઈ પ્રોડક્ટ છે, તમારા મશીન માટે કેપેસિટી જ ન હોય, તમારું મશીન એના માટે કેપેબલ જ ન હોય, તો તમે એ બનાવી જ નથી શકવાના, પછી ગમે એવી સારી ડિઝાઇન કરી હોય. તો ડિઝાઇન છે તમે બધા ફેક્ટરને કન્સિડર સાથે સાથે એવું પણ કન્સિડર કરવું પડે કે તમારી પાસે પ્રોડક્શન કરવા માટે કેવી ફેસિલિટી છે, કયા પ્રકારના મશીન અવેલેબલ છે, કયા પ્રકારની તમે ક્વોલિટી છે, તમે કયા પ્રકારનું પરફેક્શન આપી શકશો. તો આ પ્રકારે બધા જ તે ફેક્ટર્સને કમ્બાઈન કરીને પ્રોડક્શન ફેસિલિટી પણ કેટલી છે તમારી પાસે એ ધ્યાનમાં રાખીને પ્રોડક્ટની ક્વોલિટી, પ્રોડક્ટની ડાયમેન્શન છે, ડિઝાઇન છે એ નક્કી કરવામાં આવતું હોય છે. પછીનું જે ફેક્ટર છે એ છે 6, યુઝ ઓફ સ્ટાન્ડર્ડ પાર્ટ્સ. ઘણા બધા એવા મશીન્સ છે જેની અંદર જે પણ નોર્મલી નાના નાના એલિમેન્ટ્સ યુઝ થાય છે, જેમ કે સ્ક્રૂ છે, જેમ કે નટ છે, જેમ કે બેરિંગ છે, જેમ કે ચેઇન છે, બેલ્ટ છે, આવા બધા અમુક પાર્ટ્સ છે ને એ માર્કેટની અંદર અમુક સ્ટાન્ડર્ડ છે એ ડિઝાઇનના મળતા જ હોય છે. તો આખી વર્લ્ડની અંદર અમુક પાર્ટ્સના ડાયમેન્શન ફિક્સ કરી દીધેલા છે કે એની સિવાયના બીજા ન હોવા જોઈએ. જો તમે એની સિવાયના પોતે જાતે કંઈક નવું કંઈક કરવા જાઓ ને બનાવો છો અને તમે કોઈ બીજાના ઇન્સ્ટ્રુમેન્ટમાં એ ફિટ કરવા માંગો છો તો એ કોઈ દી પોસિબલ નહીં થાય. એટલે જો તમે સ્ટાન્ડર્ડ પાર્ટ્સનો યુઝ કરો છો અમુક જે ફિક્સ કરેલા છે એનો, તો એ કોઈ પણ વર્લ્ડની અંદર કોઈ પણ મશીનની અંદર ફિટ કરી શકશો, જેથી કરીને તમારી ડિઝાઇન છે એ સારામાં સારી ઘણા બધા એક્સપાન્ડેડ એરિયાની અંદર વર્ક કરી શકે. નહીંતર તમારે એક લિમિટેડ ફંક્શન માટે જ તે યુઝ કરી શકશો. એટલે સ્ટાન્ડર્ડ પાર્ટ્સનો તમે યુઝ કરો તો એ વધારે ને વધારે સારું બનતું હોય છે. અને સ્ટાન્ડર્ડ પાર્ટ્સ બનાવવા માટે મશીનરી પણ મોસ્ટ ઓફ લેવલે અવેલેબલ હોય છે, એટલે ઇકોનોમિકલી પણ તમને સારો એવો ફાયદો થઈ શકે. નેક્સ્ટ ફેક્ટર છે 7th, લિમિટ ફિટ એન્ડ ટોલરન્સીસ. તો દર વખતે જે પ્રોપર આપણે ડાયમેન્શન ફિક્સ કર્યા હોય એ જ પરફેક્ટ એક્ઝેક્ટ 1 mm નો પણ ફેર આવ્યા વગર એ જ ડાયમેન્શન વાળી પ્રોડક્ટ બને એવું કોઈ ફિક્સ નથી, એવું પોસિબલ જ નથી. એટલા માટે એ પ્રોડક્ટની અંદર અમુક થોડાક માટે એલાઉન્સીસ, ટોલરન્સીસ પણ આપવા પડતા હોય છે કે થોડીક છૂટછાટ કહી શકીએ. કે સપોઝ તમારે કોઈ એક શાફ્ટ બનાવવો છે જેનો વ્યાસ ડાયામીટર 50 mm રાખવો છે, 50 mm, તો તમે જો એ પ્રોડક્ટ બનાવવા જાઓ છો તો તમારે 50 mm નો નહીં બને, 15.01 mm નો બને. તો એ શાફ્ટ છે એલાઉડ છે, પરમિશન છે કે નથી એ યુઝ કરવા માટે? તો એ છે, કારણ કે એની અંદર થોડી ઘણી છૂટછાટ હાલશે ડાયમેન્શનમાં, ઉપર નીચે થોડી ઘણી છૂટછાટ આપી શકો, નહીંતર તો કોઈ દી પોસિબલ જ નથી એવા પાર્ટ્સ બનાવવા. એટલા માટે આવી જો પ્રકારની કોઈ છૂટછાટ આપવામાં આવે છે તો એને કહેવાય ટોલરન્સીસ. એટલે ડિઝાઇન કરતી વખતે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે કેટલું ટોલરન્સીસ આપવું પડે એવું છે, તો એ પ્રકારે તમે ડિઝાઇન કરો તો આગળ જતાં કોઈ પ્રોબ્લેમ આવે નહીં. સાથે સાથે જે પણ તમે પ્રોડક્ટ બનાવો, સપોઝ શાફ્ટને તમારે એક હોલમાં ફિટ કરવો છે, તો શાફ્ટ અને હોલ વચ્ચે જે પણ ડાયમેન્શનમાં ચેન્જ રહી ગયો છે એના કારણે કદાચ શાફ્ટ અને હોલ જે પરફેક્ટ ફિટ ન થઈ શકે, ઘણીવાર ટાઈટ રહી જાય, ઘણીવાર લૂઝ પણ રહી જાય. તો આ પ્રકારે ટાઇટનેસ અને લૂઝનેસ કેટલી રાખવી જોઈએ એને કહેવાય ફિટ. તો એ પ્રકારે ફિટ પણ ડિસાઇડ કરવામાં આવતી હોય છે. તો આ પ્રકારે જ્યારે પણ ડિઝાઇન કરવામાં આવો ત્યારે
કેટલા પ્રકારની છૂટછાટ છે, કેટલા પ્રકારની ટાઇટનેસ અથવા લૂઝનેસ છે એ રાખવી પડતી હોય છે, એનું પણ ધ્યાન રાખવાનું હોય છે. નેક્સ્ટ 8th ફેક્ટર છે ફ્રિક્શનલ રેઝિસ્ટન્સ એન્ડ લુબ્રિકેશન. જ્યારે કોઈ બે પાર્ટ્સ વચ્ચે ઘર્ષણ થતું હોય, એટલે કે બે પાર્ટ્સ એકબીજાની સાથે ટચ થઈને કમ્પેરેટિવલી મોશનમાં હોય તો એકબીજાને ઘસતા હોય છે, ઘર્ષણ થતું હોય છે, તો એ બંને વચ્ચે શું પ્રોડ્યુસ થતું હોય છે? રેઝિસ્ટન્સ. અને એના કારણે છે અમુક એફિશિયન્સીનો, અમુક એનર્જીનો લોસ થતો હોય છે, જેની કારણે એ બંને છે એમાંથી એકાદું તૂટી જાય એવું પણ બને અમુક ટાઈમ પછી. તો આવું ન થાય એના માટે વચ્ચે આપણે લુબ્રિકેશન પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, જે તમે ઘણી જગ્યાએ જોયેલું જ છે. આપણે ઘણીવાર બાઇક કે સાયકલ યુઝ કરતા હોઈએ તો ઘણીવારે આપણે એને ઓઇલિંગ કરવું પડતું હોય છે, જેથી કરીને એને લુબ્રિકેશન પ્રોવાઈડ થઈ શકે. તો એ પ્રકારે જો તમે લુબ્રિકેશન પણ કયું તમે અવેલેબલ રાખશો ડિઝાઇનની અંદર, એ ડિસાઇડ કરી લો, તો આગળ જતાં એ પ્રોડક્ટની અંદર કોઈ પ્રોબ્લેમ આવે નહીં. અને એના પછીનો નેક્સ્ટ લાસ્ટ ફેક્ટર છે 9th ફેક્ટર, કોસ્ટ કન્સિડરેશન એન્ડ મેઇન કન્સિડરેશન ઇન ઇન્ડિયા. એવું કહી શકાય કે તમે પ્રોપરલી જે પણ સારામાં સારી ડિઝાઇન કરો, સારામાં સારી ક્વોલિટી યુઝ કરો છો, સારામાં સારા મટીરિયલ યુઝ કરો છો, પણ કોસ્ટ જ એટલી બધી હાઈ બની જાય છે કે માર્કેટમાં એ વેચાઈ શકે નહીં, સેલ ન થઈ શકે, તો પછી એ નકામું જ જવાનું છે. તમે સારામાં સારી કોઈ એક પ્રોડક્ટ બનાવી શકો, પણ એટલી માર્કેટ કરતાં પ્રાઇસ તમારી વધુ થઈ જાય છે તો કોઈ પરચેસ નહીં કરે. તો ઓવરઓલ જે પણ કોસ્ટ છે એ તમારા પ્રોડક્ટની ઓછી થાય એ પ્રકારે તમારે ડિઝાઇન કરવાની છે, એ પ્રકારે તમારે મટીરિયલ સિલેક્ટ કરવાનું છે, સાથે સાથે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ ન થાય એનું પણ ધ્યાન રાખવાનું છે. અને આ બધા ફેક્ટર કન્સિડર કરીને એક પ્રોપર ડિઝાઇન છે એ તમારે આપવાની છે ટૂંકમાં. તો આ બધા ફેક્ટરને 1 by 1 તમે સ્ટડી કરો, જ્યારે પણ કંપની ઇન્ડસ્ટ્રીમાં જાઓ ત્યારે તમને પરફેક્ટ આઈડિયા આવશે કે આ બધી વસ્તુને એકને ધ્યાનમાં રાખીને પરફેક્ટ ડિઝાઇન થાય છે. એટલા માટે જ આપણે મશીન ડિઝાઇનને એવું કહી શકીએ કે એવું સિમ્પલ ટાસ્ક નથી, એ બહુ લેન્ધી ટાસ્ક છે, બહુ અઘરું છે. એટલા માટે ડિઝાઇન કરવું અગત્યની હોય છે. ઓકે, તો આ છે મશીન ડિઝાઇન કરતી વખતે કયા ફેક્ટર ધ્યાનમાં રાખવા જોઈએ, જે તમારે ડિપ્લોમાની અંદર DME સબ્જેક્ટમાં ઘણીવાર ક્વેશ્ચનમાં પૂછાતા હોય છે. તો આઈ હોપ તમને સમજાણું હોય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો GTU સ્ટડીઝ ચેનલ. થેન્ક યુ.